नमस्कार विद्यार्थी मित्रों, तपोवन विद्यालय वड़ाका डिस्टेंस लर्निंग में आपनो हार्दिक स्वागत छे। विद्यार्थी मित्रों, आपने खास सूचन छे, अहीं जे नोट करवामां आवे ते तमारे नोटबुक नी अंदर करवानी रहेशे, जेथी करीने तेनुं पुनरावर्तन अने दृढ़ीकरण करी शको। धोरण 10 विषय गणित प्रकरण नंबर 3 विचल सुरेख समीकरण युग्म। विद्यार्थी मित्रों, हवे आपणे आ चेप्टर नी अंदर नवी रीत शीखवानी छे के सुरेख समीकरण युग्मनो उकेल मेळवानी बैजिक रीत। एनी अंदर मुख्यत्वे त्रण रीतो छे, ए त्रण रीतोनो आपणे अभ्यास करवानो छे, जेनी अंदर प्रथम रीत छे आदेशनी रीत, बीजा नंबरमां आवशे लोभनी रीत अने त्रीजा नंबरनी अंदर आवशे चोपड़ी गुणाकारनी रीत। तो स्वाध्याय 3.3 एक्जाम्पल नंबर 1, स्वाध्याय 3.3 છે એ આખું જે સ્વાધ્યાય છે એ આદેશની રીતે ઉકેલવાનું છે। તો સ્વાધ્યાય 3.3 એક્ઝામ્પલ નંબર 1, તો આ જે સ્વાધ્યાય 3.3 છે એ આખું સ્વાધ્યાય આદેશની રીતે આપણે એને ઉકેલવાનું છે, બરાબર। હવે આદેશની રીતે એટલે આપણે કેવી રીતે એ ઉકેલ શોધવાનું છે સમીકરણનું એ આપણે શીખવાનું છે। આ ત્રણે ત્રણ રીત છે એ એકદમ ઈઝી છે અને પરીક્ષાની અંદર આ ત્રણમાંથી એક રીત તો 100% પૂછાય છે। તો સ્વાધ્યાય 3.3 એક્ઝામ્પલ નંબર 1 નીચે દ્વિચલ સુરેખ સમીકરણ આપેલું છે એનો ઉકેલ આદેશની રીતે શોધવાનો છે। તો હવે આપણે આ બે સમીકરણ છે એ બે સમીકરણમાંથી આપણે શું કરીશું, કોઈ પણ એક સમીકરણની અંદર x સ્વરૂપ અથવા તો y સ્વરૂપે લખવાનું રહેશે। કોઈ પણ પ્રથમ નંબરનું સમીકરણ છે એમાંથી અથવા તો જે બીજા નંબરનું સમીકરણ છે એમાંથી તમે કોઈ પણ માંથી લખી શકો છો, એવું ફરજિયાત નથી કે સમીકરણ 1 ને જ x સ્વરૂપે અથવા y સ્વરૂપે લખો। તો આપણે અહીંયા જે સમીકરણ છે એ સમીકરણને નંબર આપી દઈએ, તો પહેલું જે છે x + y = 14 એ શું થશે સમીકરણ નંબર 1। બીજું જે સમીકરણ છે x - y = 4 એને આપણે આપીએ સમીકરણ નંબર 2। હવે ખાસ સમજો, આ બંનેમાંથી કોઈ પણ એક સમીકરણ નક્કી કરો, તો ધારો કે આપણે સમીકરણ 2 નક્કી કરીએ છે, સમીકરણ 2 માંથી આપણે x સ્વરૂપે અથવા y સ્વરૂપે દર્શાવવાનું રહેશે, બરાબર। પરંતુ અહીં y છે એ માઇનસ માં છે, તો માઇનસ y સંખ્યા આપણે બરાબરની બીજી બાજુ લઈ જઈએ એટલે x સ્વરૂપે આપણે સમીકરણ મળી જાય। તો આપણે સમીકરણ 2 માં 2 ઉપરથી શું લખી શકીએ કે x બરાબર શું લખાય 4 માઇનસ y ને બરાબરની જમણી બાજુ લાવીએ એટલે શું થાય પ્લસ, તો x બરાબર શું મળે 4 + y। સમીકરણ 2 માંથી આ કિંમત મળી, તો આ કિંમત જે છે એ બીજા નંબરના સમીકરણ સિવાય એટલે કે સમીકરણ 1 માં મૂકવાનું રહેશે, બરાબર। સમીકરણ 1 સમીકરણ 2 એ બંનેમાંથી સમીકરણ 2 નો ઉપયોગ કર્યો અને આપણે x સ્વરૂપે દર્શાવ્યું, આ જે કિંમત છે એને આપણે સમીકરણ 1 માં મૂકીશું। હવે x = 4 / y ને સમીકરણ 1 માં મૂકતા, ચલો આ સમીકરણને આપણે સમીકરણ 1 માં મૂકવાનું છે। સમીકરણ 1 શું છે x + y = 14, એની અંદર x ની કિંમત મૂકો તો શું મળે 4 + y + y ના y = 14। હવે શું થશે, માટે આ + 4 છે એને બરાબરની બીજી બાજુ લઈ જાઓ અથવા એક કામ કરો અહીંયા લખો y + y + y શું થાય 2y = 14, માટે અહીંયા 2y બરાબર શું મળે 14 + 4 છે બરાબરની બીજી બાજુ લાવો -4, માટે 2y બરાબર શું થાય 14 માંથી 4 જાય 10, માટે y બરાબર શું થાય 10/2 ભાગાકાર કરવાનો, અહીંયા શું થશે 2 × 4 = 10, માટે y બરાબર શું મળશે 5। ચલો આ સમીકરણનો ઉપયોગ કરીને y ની કિંમત મળી। હવે આ y ની કિંમત છે એ સમીકરણ 1 અથવા સમીકરણ 2 ની અંદર તમે 2 માંથી કોઈ પણ 1 ની અંદર મૂકી શકો છો, બરાબર। તો y બરાબર જે 5 છે એને આપણે સમીકરણ 2 ની અંદર મૂકીએ,
y बराबर 5 ने समीकरण 2 માં મુકતા તો સમીકરણ 2 કયું છે x - y બરાબર 4 એની અંદર y ની કિંમત મૂકો તો શું મળે x - y ની કિંમત 5 બરાબર 4 માટે x શોધવો છે -5 શું થશે બરાબર ની બીજી બાજુ લાવો એટલે +5 માટે x બરાબર શું મળે 4 વત્તા 5 9 એટલે x ની કિંમત 9 y ની કિંમત 5 આ આપણને શું મળ્યું સમીકરણના ઉકેલ મળશે એટલે કે આપણે નીચે લખીએ આ સુરેખ સમીકરણ યુગ્મના અથવા યુગ્મનો ઉકેલ x બરાબર 9 અને y બરાબર શું થશે 5 છે તો આ રીતે આપણે સમીકરણનો ઉકેલ શોધવાનો છે આ જે રીત છે એને આદેશની રીત કહેવામાં આવે છે બરાબર ફરી એક વખત આપણે સમજી લઈએ બે સમીકરણ આપેલા હોય એ બે સમીકરણને નંબર આપી દેવાના એમાંથી કોઈ પણ એક સમીકરણને આપણે નક્કી કરી x સ્વરૂપ અથવા y સ્વરૂપે લખવાનું રહેશે એટલે જે કિંમત મળે એ સમીકરણ 1 ની અંદર મૂકવાની રહેશે 1 ની અંદર કિંમત મૂકીશું x ની x જે મળે હોય એ સમીકરણ 1 ની અંદર કિંમત મૂકીએ તો y નો જવાબ મળે y ની કિંમત જે મળે એ સમીકરણ 1 અથવા 2 બેમાંથી કોઈ પણ 1 ની અંદર મૂકશો એટલે તમને x નો જવાબ મળશે આ થશે સમીકરણનો ઉકેલ આદેશની રીત નંબર 2 s - t = 3 s / 3 + t / 2 = 6 બે સમીકરણ આપેલા છે પહેલું સમીકરણ છે એ સરળ સ્વરૂપમાં છે બીજું સમીકરણ છે એની અંદર તમે જુઓ અપૂર્ણાંક સ્વરૂપે આપેલું છે તો જ્યારે આ પ્રકારનું સમીકરણ મળે અપૂર્ણાંકો આવે તો એને આપણે શું કરવાનું એક સરળ સ્વરૂપની અંદર આપણે એને ફેરવવાનું રહેશે તો આપણે એ સરળ સ્વરૂપમાં ફેરવવા માટે આપણે શું કરીશું તો જે સમીકરણ છે s / 3 + t / 2 = 6 આ સમીકરણને આપણે લસા લઈ લેવાનો તો છેદની અંદર જે રકમ છે એ 3 અને 2 તો 3 અને 2 નો લસા કેટલો થાય 3 અને 2 નો લસા 6 તો આ જે સમીકરણ છે એ સમીકરણને 6 વડે આપણે ગુણી લઈએ તો સમીકરણને 6 વડે ગુણતા ચલો સમીકરણને 6 વડે ગુણી દઈએ એટલે અહીંયા 6 ગુણ્યા s / 3 / 6 ગુણ્યા t / 2 = 6 ગુણ્યા 6 સાદું જવાબ કે તો અહીંયા 3 2 6 થાય 2 2 6 થાય ને આપણને જે સમીકરણ મળશે શું મળશે 2 s + 3 / t dt = 6 / 6 કેટલા થવાના આ પ્રકારનું એક સમીકરણ મળશે તો પ્રથમ નંબરનું સમીકરણ ને આ થશે બીજા નંબરનું સમીકરણ એટલે આપણે અહીંયા લખી દઈએ કે માટે જે બે સમીકરણ મળ્યા છે પહેલું સમીકરણ s - t = 3 સમીકરણ નંબર 1 જે બીજું સમીકરણ મળ્યું 2s + 3p = 34 આને આપણે આપીએ સમીકરણ નંબર 2 હવે બે સમીકરણ મળી ગયા છે બે સમીકરણમાંથી કોઈ એક સમીકરણ નક્કી કરો અને એની અંદર s અથવા t બંનેમાંથી એકને કર્તા બનાવવાનું રહેશે તો જ્યાં સુધી એ s અને t નો સમીકરણનો સહગુણક 1 હોય ત્યાં સુધી આપણે એને આપણે શું કરવાનું કરતા બનાવવાનો રહેશે તો સમીકરણ નંબર 1 પરથી આપણે શું લખી શકીએ તો સમીકરણ 1 પરથી ચલો સમીકરણ 1 શું છે s - t = 3 માટે માઈનસ વાળું પદ બરાબરની બીજી બાજુ લઈ જઈએ એટલે શું મળે + p આ s ની કિંમત મળી s = 3 + t હવે જે સમીકરણની કિંમત મળે છે એ s ની કિંમત ચલો આ સમીકરણ 1 ઉપરથી મળી તો આ કિંમત આપણે સમીકરણ 2 ની અંદર મૂકવાની રહેશે
तो हवे s बराबर 3 क्रॉस t ने समीकरण 2 मा मुकता समीकरण 2 लखी दो 2s प्लस 3t बराबर 36। चलो 2 ना 2 s ની કિંમત કેટલી 3 प्लस t बराबर 3t सॉरी प्लस 3t बराबर 36। સાદું રૂપ આપીએ તો શું મળે 2 2 ની 6 प्लस 2 ગુણ્યા t 2t प्लस 3t बराबर 36। આ બંનેનો સરવાળો થશે 6 શું થશે અચળ પદ જોડે લાવો એટલે 2t प्लस 3t એટલે 5t बराबर 36 प्लस 6 આપણે પાછળ લઈએ માઈનસ 6 થાય માટે 5t बराबर શું મળે 36 માંથી 6 જાય 30 માટે t बराबर શું મળે 30 ભાગ્યા 5 5 6 કેટલા થાય 30 એટલે કે આપણે t ની કિંમત કેટલી મળશે 6। આ t ની જે કિંમત મળે કોઈ પણ એક સમીકરણ ની અંદર મૂકવાની છે તો હવે t बराबर 6 ને સમીકરણ નંબર 1 માં મૂકતા સમીકરણ 1 ની અંદર મૂકીએ સમીકરણ 1 શું હતું s - t बराबर 3 માટે t ની કિંમત 6 बराबर 3 માટે s बराबर 3 माइनस 6 બીજી બાજુ લાવો એટલે પ્લસ 6 s ની કિંમત કેટલી મળશે 6 ને 3 s ની કિંમતની કિંમત મળી ગઈ આ શું થશે બે સમીકરણ ના ઉકેલ આ વિચલ સુરેખ સમીકરણ યુગ્મ ના ઉકેલ x બરાબર નો ઉકેલ x सॉरी s s बराबर 9 અને t बराबर કેટલા મળ્યા 6। નંબર 3 3x માઈનસ y બરાબર 3 અને 9x માઈનસ 3y બરાબર 9 આપણે બે સમીકરણ આપેલા છે બંને સમીકરણ સરળ સ્વરૂપમાં છે એટલે નંબર આપી દઈએ સમીકરણ નંબર 1 સમીકરણ નંબર 2। હવે આપણે શું કરીશું કે જે સમીકરણ આપણને આપેલા છે એ બંને સમીકરણ માટે આપણે કોઈ પણ એક સમીકરણમાંથી કરતા બનાવવાનું રહેશે। એવું કયું સમીકરણ છે જેની અંદર એક ચલનો સહગુણક 1 હોય 1 છે અને સરળતાથી આપણે y સ્વરૂપે લખી શકીએ तो आपने यहां लिखी कि समीकरण नंबर 1 पर थी समीकरण 1 ने यहां लिखी तो શું મળે તો જો 3x - y = 3 આને આપણે y સ્વરૂપે સરળતાથી લખી શકીએ તો - y છે એને આપણે પાછળ લઈ લઈએ બરાબર ની જમણી બાજુ તો પ્લસ થઈ જવાનું આ 3 ને શું કરીએ આપણે આગળ લઈએ પ્લસ 3 છે એટલે શું થવાના - 3 બરાબર। જો તમને આ રીતે એકદમ ખ્યાલ ન આવે તો અમે x ને વધારે લખીએ છીએ તો આ રીતે મળશે 3x = 3 + y। હવે y ને કરતા બનાવો છે એટલે શું થશે 3x - 3 = y। અહીંયા તમને y ની કિંમત મળી ગઈ y = શું થશે 3x - 3। આ જે કિંમત છે એ સમીકરણ કોની અંદર મૂકીશું સમીકરણ 2 માં કારણ કે આ જે કિંમત છે સમીકરણ 1 પરથી મળી છે માટે આ કિંમત સમીકરણ 2 ની અંદર મૂકવાની રહેશે તો હવે y બરાબર 3x - 3 ને સમીકરણ 2 માં મૂકતા સમીકરણ 2 શું છે 9x - 3y = 9 માટે 9x - 3 y ની કિંમત મૂકો 3x - 3 = 9 માટે 9x। હવે ખાસ ધ્યાન રાખજો - 3 નો ગુણાકાર કરવાનો છે - 3 ગુણ્યા + 3 એટલે કેટલા થાય - 9x - - + 3 = 9 = 9।
અહીંયા તમને શું મળશે 9x 9x એ તો શું થઈ ગયું 0 એટલે એ તો કેન્સલ થઈ ગયા તો મળશે 9 બરાબર 9 હવે આ તો શું મળ્યું 9 બરાબર 9 તો 9 બરાબર 9 એની અંદર તો કોઈ પણ ચલ મળતો નથી એટલે કે આપણે x ની કોઈ ચોક્કસ કિંમત નથી મળતી બરાબર અહીં x ની કોઈ ચોક્કસ કિંમત મળતી નથી x ની કોઈ ચોક્કસ કિંમત મળતી હવે વિદ્યાર્થીઓ તો ખાસ ધ્યાન રાખજો કે જ્યારે આ પ્રકારનું આપણને પદ મળે કે x ની અથવા y ની કોઈ ચોક્કસ કિંમત મળે નહીં ત્યારે આપણે જોવાનું આ જે વિધાન છે એ સત્ય છે કે નહીં તો 9 એ 9 બરાબર 9 તો સાચું કહેવાય કે ના કહેવાય 9 એ 9 જ છે બરાબર ને જો આ રીતે હોય કે 9 બરાબર 10 તો એ સાચું નથી 9 એ 10 નથી 9 એ 9 છે આ વિધાન સત્ય છે આ ખોટું છે તો આ વિધાન જે છે એ કેવું છે સત્ય છે તો જ્યારે આ પ્રકારનું પદ મળે કે x ની અથવા y ની કોઈ ચોક્કસ કિંમત મળતી નથી અને જો વિધાન સત્ય છે બરાબર તો આપેલ જે બે સમીકરણ છે એના અનંત ઉકેલ મળશે આ આપણે ખાસ યાદ રાખવાનું છે તો અહીં આપણે શું લખ્યું x ની કોઈ ચોક્કસ કિંમત મળતી નથી તથા આ વિધાન કેવું છે સત્ય છે માટે આપેલ દ્વિચલ સુરેખ સમીકરણ યુગમાં ના અનંત ઉકેલ મળે બરાબર છે આ ખાસ યાદ રાખવાનું રહેશે હું તમને અહીંયા નોંધ લખાઈ દઉં છું બરાબર કે જ્યારે સમીકરણનો ઉકેલ શોધતા x અથવા y ની ચોક્કસ કિંમત ન મળે ત્યારે જો જે વિધાન મળે કે જો મળતું વિધાન સત્ય હોય તો તેના અનંત ઉકેલ મળે બરાબર છે કે જો એ વિધાન કેવું હોય સત્ય હોય તો અનંત ઉકેલ મળશે એટલે કે જે છે એ શું થશે સુસંગત સમીકરણ થશે અને જો એ વિધાન અસત્ય હોય અને જો મળતું વિધાન અસત્ય હોય તો તે સુસંગત નથી સુસંગત નથી એટલે કે એના ઉકેલ પણ મળશે નહીં આ ખાસ યાદ રાખવાનું છે